हेलो फ्रेंड, वेलकम टू OWS એટલે કે ઓનલાઈન વર્ક સોલ્યુશન। તો મિત્રો, આજના વિડિયોમાં આપણે વાત કરીશું RTE એટલે કે રાઈટ ટુ એજ્યુકેશન અંતર્ગત જે 2021 માટે એડમિશન પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવેલ છે। ઓનલાઈન અરજી ફોર્મ શરૂ થઈ ગયેલ છે। તો ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય, ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરી શકાય તેના વિશે સંપૂર્ણપણે માહિતી આજના વિડિયોમાં મેળવશું। વિડિયોની શરૂઆત કરીએ તે પહેલા વિડિયો ગમે તો અવશ્ય લાઈક અને શેર કરી દેજો। चैनल में नवा हो तो अवश्य चैनल ने सब्सक्राइब कर दीजिए। तो चलो मित्रों, वीडियो की शुरुआत करिए। सबसे पहला मित्रों, तमारे तमारा मोबाइल माथी अथवा तो लैपटॉप के पीसी माथी कोई पण एक इंटरनेट ब्राउजर ने ओपन कर लेवानु रहेशे अने त्यां सर्च बॉक्स में तमारे टाइप करवानु रहेशे RTE। जेवु मित्रों तमे RTE टाइप करी अने तमे तेने सर्च करशो एटले तमारी सामे आ मुजबनी एक स्क्रीन छे ते ओपन थई जशे के ज्यां सौथी पहेला ज RTE नी वेबसाइट छे ते आपेल हशे RTE.orpgujarat.com। तो ते वेबसाइट ऊपर तमारे क्लिक करी देवानु रहेशे। जेवु तमे ते वेबसाइट ऊपर क्लिक कर देशो एटले जे RTE नुं पोर्टल छे ते पोर्टल ओपन थई जशे अने तमने आ मुजबनी स्क्रीन छे ते जोवा मळशे के ज्यां मित्रो अहीं मेनूमां तमने अहीं ऑनलाइन अरजी नो एक ऑप्शन छे ते जोवा मळशे। ते ऑप्शन ऊपर तमारे क्लिक करी देवानु रहेशे। जेवु मित्रो तमे ऑनलाइन अरजी ना ऑप्शन ऊपर क्लिक करशो तो फरीथी तमारी सामे आ मुजबनी एक स्क्रीन छे ते ओपन थई जशे। हवे मित्रो अहीं तमारे नवी अरजी करवा माटे अहीं लखेल छे नवी एप्लिकेशन, तो ते ऑप्शन ऊपर तमारे क्लिक करवानुं रहेशे। जो ऑलरेडी तमे फॉर्म भरी दीधुं छे अने तेमां ते अरजी फॉर्म में तमे कोई पण सुधारो वधारो करवा मांगो छो तो मित्रो अहीं जे एडिट नो ऑप्शन आपेल छे, एडिट अथवा तो व्यू एप्लिकेशन नो, तो तेमा मित्रों तमे अहीं एप्लिकेशन नंबर तमारो टाइप करी देशो। त्यार पछी तमे जे ते फॉर्म भरती वखते जन्म तारीख टाइप करी छे ते टाइप करी देवानी रहेशे। त्यार पछी सबमिट ना ऑप्शन पर क्लिक करशो तो तमे जे फॉर्म भरेल छे तेमा तमे सुधारा वधारा करी शकशो अथवा तो तमे तमारी अरजी ने जोई शकशो। हवे मित्रों, आपणे अहीं नवी अरजी केवी रीते भरी शकाय तेना विशे वात करीशुं। तो मित्रों, नवी अरजी भरवा माटे अहीं नवी एप्लिकेशन ना ऑप्शन ऊपर तमारे क्लिक करवानुं रहेशे। जेवुं मित्रों तमे न्यू एप्लिकेशन ना ऑप्शन ऊपर क्लिक करशो तो अहीं तमने एक अरजी फॉर्म छे ते आपी देवामां आवशे के जे अरजी फॉर्म मां तमारे तमाम स्टेप छे ते फिलअप करवाना रहेशे अने तमाम माहिती फिलअप करवानी रहेशे। हवे अरजी फॉर्म मां ज्यां अहीं रेड कलर नी फूदड़ी होय ते डिटेल तमारे आपवी कम्पलसरी छे, परंतु ज्यां रेड कलर नी फूदड़ी न होय ते डिटेल तमे न भरो तो पण चालशे, परंतु ज्यां रेड कलर नी फूदड़ी होय ते माहिती तमारे कम्पलसरी फिलअप करवानी रहेशे। हवे मित्रों, अहीं सौथी पहेला तो फॉर्म ए तमने जोवा मळशे। फॉर्म ए मां मित्रों सौथी पहेला बाळकनी माहिती फिलअप करवानी रहेशे, जेम के बाळकनुं नाम शुं छे ते नाम अहीं टाइप करी देवानुं रहेशे। बाळकना पिता अथवा तो तेमना वालीनुं नाम अहीं टाइप करी देवानुं रहेशे। बाळकनी अटक शुं छे, सरनेम शुं छे ते सरनेम अहीं टाइप करी देवानी रहेशे। ते सिवाय बाळकना आधार कार्डनो नंबर शुं छे ते आधार कार्डनो नंबर अहीं टाइप करी देवानो रहेशे। ते सिवाय बाळकनी जन्म तारीख शुं छे ते जन्म तारीख अहीं टाइप करी देवानी रहेशे। बाळकनी लिंग अहींथी सिलेक्ट करी देवानी रहेशे, स्त्री के पुरुष। ते सिवाय बाळकने माता पिता हयात छे के वाली छे ते अहींथी तमारे सिलेक्ट करी देवानुं रहेशे। जो माता पिता हयात होय तो अहीं माता पिता छे ते सिलेक्ट करवानुं रहेशे, जो वाली होय तो अहीं वाली सिलेक्ट करवानुं रहेशे। हवे आपणे अत्यारे माता पिताने सिलेक्ट करीशुं। तमे माता पिता सिलेक्ट करशो एटले माताની અને પિતાની બંનેની ડિટેલ છે તે અહીં ફિલ કરવાની રહેશે। તો સૌથી પહેલા તમારે માતાની ડિટેલ છે તેને ફિલ કરવાની રહેશે। અહીં માતાનું પ્રથમ નામ છે તે લખી દેવાનું રહેશે, મિડલ નામ અહીં લખી દેવાનું રહેશે, તેમની સરનેમ શું છે તે અહીં લખી દેવાની રહેશે, તેમના આધાર કાર્ડના નંબર શું છે તે આધાર કાર્ડ નંબર અહીં ટાઈપ કરી દેવાના રહેશે, પાન કાર્ડ નંબર અહીં ટાઈપ કરી દેવાના રહેશે, અહીંથી માતાની શૈક્ષણિક લાયકાત શું છે તે શૈક્ષણિક લાયકાત અહીંથી સિલેક્ટ કરી દેવાની રહેશે। તે સિવાય માતા હાલ અત્યારે વ્યવસાય શું કરી રહ્યા છે તે વ્યવસાય અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે। કોઈ ગવર્મેન્ટ સર્વિસ કરતા હોય તો ગવર્મેન્ટ સર્વિસ, પ્રાઇવેટ સર્વિસ કરતા હોય તો પ્રાઇવેટ સર્વિસ, બિઝનેસ કરતા હોય તો બિઝનેસ, કોઈ જો લેબર વર્ક કરતા હોય તો લેબર વર્ક, જો અનએમ્પ્લોય હોય તો અનએમ્પ્લોય તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે। તે સિવાય માતાની ડિટેલને ફિલ કર્યા પછી તમારે પિતાની ડિટેલ છે તે ફિલ કરવાની રહેશે। અહીં પિતાનું પ્રથમ નામ છે તે લખી દેવાનું રહેશે, મિડલ નામ છે તે અહીં લખી દેવાનું રહેશે અને સરનેમ છે તે અહીં લખી દેવાની રહેશે, પિતાના આધાર કાર્ડ નંબર શું છે તે આધાર કાર્ડ નંબર અહીં ટાઈપ કરી દેવાના રહેશે, પાન કાર્ડ નંબર શું છે તે પાન કાર્ડ નંબર અહીં ટાઈપ કરી દેવાના રહેશે, પિતાની શૈક્ષણિક લાયકાત કેટલી છે તે લાયકાત અહીંથી સિલેક્ટ કરી દેવાની રહેશે। તે સિવાય હાલ પિતા વ્યવસાય શું કરી રહ્યા છે તે વ્યવસાય અહીંથી સિલેક્ટ કરી દેવાનો રહેશે। તે સિવાય મિત્રો,
नीचे तमारे बैंक नी माहिती छे ते फिलअप करवानी रहेशे। मित्रों तमारे सिलेक्ट करी लेवानुं रहेशे के जे तमे बैंक नी डिटेल आपवा मांगो छो ते कोनुं बैंक एकाउंट छे, एटले के बाळकनुं बैंक एकाउंट छे, ते सिवाय वालीनुं बैंक एकाउंट छे, अथवा तो बन्ने पासे जो बैंक एकाउंट होय, बन्नेना बैंक एकाउंट होय अने तमे बन्नेनी डिटेल आपवा मांगता होय तो अहीं मित्रों जे थर्ड ऑप्शन छे बोट, तो तेने तमारे सिलेक्ट करी देवानुं रहेशे। जो तमे तीजा नंबर नो ऑप्शन सिलेक्ट करशो तो बाळकना बैंक एकाउंट नी डिटेल अने माता पिता अथवा तो वालीना बैंक एकाउंट नी डिटेल छे ते बन्ने डिटेल तमारे फिलअप करवानी रहेशे। जो तमे चाइल्ड नो ऑप्शन सिलेक्ट करशो तो मात्र तमारे बाळकना बैंक एकाउंट नी ज विगत फिल करवानी रहेशे। जो तमे वाली नो ऑप्शन सिलेक्ट करशो तो तमारे माता पिता अथवा तो वालीना बैंक एकाउंट नी डिटेल फिलअप करवानी रहेशे। तो हाल अत्यारे आपणे बाळकने सिलेक्ट करशुं, चाइल्ड नो ऑप्शन छे ते सिलेक्ट करशुं। चाइल्ड नो ऑप्शन सिलेक्ट करेल छे एटले आपणे बाळकना बैंक एकाउंट नी विगत छे ते फिलअप करवानी रहेशे। अहीं बैंक एकाउंट नो नंबर छे ते टाइप करी देवानो रहेशे। ते बैंक नो जे IFSC कोड नंबर होय छे ते कोड नंबर अहीं टाइप करी देवानो रहेशे। ते सिवाय बाळकना बैंक एकाउंट मां नाम शुं छे, खाता मां नाम कई रीते लखेल छे ते ज प्रमाणे नाम अहीं लखी देवानुं रहेशे बाळकनुं। ते सिवाय जे ब्रांच नुं नाम छे, बैंक नी ब्रांच नुं नाम छे तो ते ब्रांच नुं नाम शुं छे ते अहीं लखी देवानुं रहेशे। ते सिवाय एकाउंट होल्डर नुं नाम अहीं लखी देवानुं रहेशे। आगळ त्यार पछी तमारे संपर्क नी विगत छे ते आपवानी रहेशे। अहीं तमारे मोबाइल नंबर छे ते लखी देवानो रहेशे अने ते ज मोबाइल नंबर कन्फर्म माटे फरीथी अहीं लखी देवानो रहेशे। ते सिवाय जो वाली छे, बाळकना जे वाली छे ते ईमेल आईडी यूज़ करता होय तो अहीं ईमेल एड्रेस छे ते पण तमारे लखी देवानो रहेशे। त्यार पछी अहीं नेक्स्ट स्टेप ना ऑप्शन उपर तमारे क्लिक करी देवानो रहेशे। मित्रों तमे नेक्स्ट स्टेप ना ऑप्शन उपर क्लिक करशो अले तमारू फॉर्म ए छे ते कम्प्लीट थई जशे अने तमे फॉर्म बी मां आवी जशो। हवे त्यार पछी तमारे फॉर्म बी छे ते फिलअप करवानुं रहेशे। अहीं मित्रों तमारे इनकम छे, ते सिवाय मित्रों तमारू जे एड्रेस छे तेनी डिटेल तमारे फिलअप करवानी रहेशे। હવે મિત્રો તમે ડિટેલ ફિલઅપ કરો તે પહેલાં અહીં જે સૂચના લખેલ છે તે તમારે વાંચી લેવાની રહેશે કે જો તમે મહાનગરપાલિકાના હદમાં આવતા હોય તો મહાનગરપાલિકાનો જિલ્લો છે તે પસંદ કરવાનો રહેશે। જો તમે શહેરની હદમાં આવતા હોય તો એવા વિસ્તાર એટલે કે શહેરી વિસ્તારની પસંદગી છે તે તમારે કરવાની રહેશે। આગળ મિત્રો ડિટેલમાં સૌથી પહેલા તમારે ઇન્કમની ઇન્ફોર્મેશન છે તે ફિલ કરવાની રહેશે, એટલે કે આવકની માહિતી છે તે તમારે દર્શાવવાની રહેશે। તમારી એટલે કે જે બાળકના વાલી છે અથવા તો માતા પિતા છે તો તેમની વાર્ષિક આવક કેટલી છે તે વાર્ષિક આવક અહીં તમારે લખી દેવાની રહેશે। તે સિવાય મિત્રો તમને જે તારીખે તમે જે વાર્ષિક આવકનો દાખલો કઢવેલ છે તો તે આવકના દાખલાની તારીખ કઈ છે તે તારીખ અહીં તમારે ટાઈપ કરી દેવાની રહેશે। આગળ મિત્રો તમારે એડમિશનની ડિટેલ છે તેને ફિલ કરવાની રહેશે। અહીં બાય ડિફોલ્ટ ધોરણ 1 છે તે સિલેક્ટ જ આવશે, તેમાં તમને કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવા દેશે નહીં। હવે તમારે પહેલા ધોરણમાં કયા માધ્યમમાં પ્રવેશ મેળવવો છે તે માધ્યમ અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે। તમારે ઇંગ્લિશ માધ્યમમાં પ્રવેશ મેળવવો છે, ગુજરાતી માધ્યમ, હિન્દી માધ્યમ, મરાઠી, ઉર્દુ, ઓરિયા કે તેલુગુ, તો તમારે જે ભાષામાં તમારે પ્રવેશ મેળવવો હોય, જે માધ્યમમાં પ્રવેશ મેળવવો હોય તે ભાષાને સિલેક્ટ કરી દેવાનું રહેશે। આપણે ગુજરાતીને સિલેક્ટ કરી દેશું। ત્યાર પછી મિત્રો તમારે કેટેગરી છે તે તમારે સિલેક્ટ કરવાની રહેશે, એટલે કે તમે કઈ કેટેગરીમાં તમે અરજી કરવા માંગો છો, ફોર્મ છે તે કઈ કેટેગરીમાં ભરવા માંગો છો તે કેટેગરી અહીંથી સિલેક્ટ કરી દેવાની રહેશે। તો અહીં સૌથી પહેલા તમને પ્રશ્ન પૂછવામાં આવશે કે શું તમે BPL કેટેગરીમાં સામેલ છો કે કેમ। BPL કેટેગરીમાં સામેલ હોય તો અહીં યસ સિલેક્ટ કરવાનું રહેશે, નહીતર બાય ડિફોલ્ટ નો જ સિલેક્ટ હશે। જો યસ સિલેક્ટ કરશો તો તમારી જે BPL કેટેગરી છે તો BPL યાદીનો નંબર શું છે તે નંબર અહીં ટાઈપ કરી દેવાનો રહેશે। તો હાલ અત્યારે આપણે નો છે તે સિલેક્ટ કરીશું। ત્યાર પછી તમારે ફોર્મની કેટેગરી છે તે અહીંથી સિલેક્ટ કરી દેવાની રહેશે। અહીં આટલી જે કેટેગરી દર્શાવેલ છે તેમાંથી તમારે કઈ કેટેગરીમાં ફોર્મ છે તે ફિલઅપ કરવાનું છે તે કેટેગરી સિલેક્ટ કરી દેવાની રહેશે। હાલ આપણે જનરલ કેટેગરીને સિલેક્ટ કરી દેશું, તો આપણે જનરલ કેટેગરીને સિલેક્ટ કરશું। ત્યાર પછી મિત્રો તમારે એડ્રેસની ઇન્ફોર્મેશન એટલે કે તમારા સરનામાની માહિતી છે તે અહીં ફિલઅપ કરવાની રહેશે। તો સૌથી પહેલા તમે ગ્રામીણ વિસ્તારમાં રહો છો કે શહેરી વિસ્તારમાં તે સિલેક્ટ કરી દેવાનું રહેશે। જો તમે ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય એટલે કે ગામડામાં રહેતા હોય તો અહીં રૂરલ છે તેને સિલેક્ટ કરવાનું રહેશે। જો તમે અર્બન એટલે કે શહેરી વિસ્તારમાં રહેતા હોય તો અહીં અર્બનને સિલેક્ટ કરી દેવાનું રહેશે। હાલ આપણે રૂરલને સિલેક્ટ કરીશું।
त्यार पछी तमारो जिलो क्यो छे, तमने क्यो जिलो लागू पड़े छे ते जिला ने अहींथी सिलेक्ट करी देवानो रहेशे। मित्रो तमारे तमारू सरनामु छे ते फिल करवानु रहेशे, तो अहीं तमारा घर नंबर शुं छे ते अहीं लखी देवाना रहेशे, शेरीनुं नाम शुं छे ते अहीं लखी देवानुं रहेशे, विस्तार क्यो लागू पड़े ते अहीं लखी देवानुं रहेशे, जो कोई सीमा चिन्ह होय तो अहीं ते लखी देवानुं रहेशे, तमारा एरियाना पिनकोड नंबर केटला छे ते पिनकोड नंबर अहीं लखी देवाना रहेशे, तमने तालुको क्यो लागू पड़े छे ते तालुकानुं नाम अहींथी सिलेक्ट करी देवानुं रहेशे, तमने तमारो गाम क्यो छे ते गामनुं नाम अहींथी सिलेक्ट करी देवानुं रहेशे, त्यार पछी तमारो ओर्ड नंबर क्यो छे ते ओर्ड नंबर अहींथी सिलेक्ट करी देवानो रहेशे। तो अहीं ऑप्शन 2 मां तमारे जे नक्शाने आधारे सेटेलाइटना आधारे एड्रेस छे ते फिलअप करवानुं रहेशे, अहीं अक्षांश अने रेखांशनी डिटेल छे ते फिलअप करवानी रहेशे। હવે અહીં મિત્રો તમે લોકેટ લોકેશનનો ઓપ્શન જોવો છો, તેના ઉપર ક્લિક કરશો તો તમે જે આગળ એડ્રેસ આપેલ છે તે એડ્રેસ મુજબ મિત્રો અહીં ઓટોમેટિક અક્ષાંશ અને રેખાંશની ડિટેલ છે તે ફિલઅપ થઈ જશે। ત્યાર પછી મિત્રો અહીં નેક્સ્ટ સ્ટેપના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। જો મિત્રો અહીં લોકેટ જે લોકેશન તમે મેપ દ્વારા કરો છો તેમાં નકશો વ્યવસ્થિત ન હોય, તમારા ગામનો ન હોય, તો મિત્રો તમે મેન્યુઅલી પણ નકશા તમે જ્યાં સ્થળ છે તમે રહો છો ત્યાં તમે મેન્યુઅલી અહીં જે એરો છે તે એરાને લઈ જઈ અને અક્ષાંશ અને રેખાંશની ડિટેલ છે તે વ્યવસ્થિત ફિલઅપ કરી શકો છો। તો ત્યાર આગળ તમારે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું રહેશે। મિત્રો તમે નેક્સ્ટ સ્ટેપના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને એક મેસેજ છે તે જોવા મળશે, એપ્લિકેશન ડિટેલ સેવ સક્સેસફુલ, અને અહીં તમને એક એપ્લિકેશન નંબર છે તે આપી દેવામાં આવશે, અહીં તમે જે ડેટ ઓફ બર્થ આપી છે તે આપી દેવામાં આવશે, જે તમારે યોગ્ય જગ્યાએ લખી લેવાની રહેશે, તમારે એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ છે તે સાચવવાના રહેશે, ત્યાર પછી નેક્સ્ટ સ્ટેપના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। જેવું મિત્રો તમે નેક્સ્ટના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો તમારી અરજી છે તે ત્રીજા સ્ટેપ ઉપર આવી જશે, અને ત્રીજા સ્ટેપમાં તમારે શાળાની પસંદગી છે તે કરવાની રહેશે। હવે શાળાની પસંદગી કેવી રીતે કરવાની રહેશે, તો કે તમારું રહેઠાણ છે તે રહેઠાણની નજીકની જે તે શાળા હોય તે જ તમે શાળા પસંદ કરી શકશો। તે સિવાય મિત્રો તમે જે શાળા પસંદ કરો છો તો તેને તમારી રીતે પસંદગીનો ક્રમ છે તે આપવાનો રહેશે, જેમ કે મિત્રો તમારી ફર્સ્ટ પ્રાયોરિટી કઈ સ્કૂલ છે, ત્યાર પછી સેકન્ડ પ્રાયોરિટી કઈ સ્કૂલ છે, એવી રીતે તમારે ક્રમ છે તે આપવાનો રહેશે। હવે મિત્રો શાળાની પસંદગી કેવી રીતે કરવાની રહેશે, તો કે આગળ તમે જે મુજબ એડ્રેસ ફિલ કરેલ છે હવે તે એડ્રેસની નજીકની જેટલી શાળાઓ હશે તો તેનું લિસ્ટ અહીં છે તે જોવા મળશે, જો તેમાંથી નજીકની શાળા ન હોય તો અહીં તમે શાળાનું નામ અથવા તો ડાયસ કોડ ટાઈપ કરી અને તમે સર્ચ છે તે કરાવી શકો છો। લગભગ શાળાનું જે લિસ્ટ છે નજીકની શાળા તો તેનું લિસ્ટ અહીં મિત્રો ઓપન થઈ જતું હોય છે। હવે માનો કે મેં જે એડ્રેસ આપેલ છે તો મારા એડ્રેસમાં નજીકની શાળા છે તે 3 અહીં બતાવે છે, હવે તેમાંથી મારે જે શાળામાં એડમિશન લેવું હશે તો તે અહીં પ્લસ ઉપર ક્લિક કરી અને મિત્રો અહીં બાજુમાં આવી જશે, હું પ્લસ ઉપર ક્લિક કરીશ તો અહીં બાજુમાં છે તે આવી જશે। એવી રીતે મારે અહીં 3 શાળા બતાવે છે તે હું 3 શાળા ઉપર ક્લિક કરી દઉં છું, 3 શાળાની પસંદગી છે તે હું કરી લઉં છું। હવે મિત્રો શાળા પસંદ કરી લીધા પછી અહીં તમે જોઈ શકો છો શાળાનું લિસ્ટ છે તે આવી ગયું છે। હવે માનો કે અહીં જે શાળા જે પ્રથમ છે જ્ઞાનધામ વિદ્યાસંકુલ છે, તો તેને મારે ફર્સ્ટ પ્રાયોરિટીમાં નથી રાખવું, મારે ફર્સ્ટ પ્રાયોરિટીમાં સરસ્વતી વિદ્યાલય વિદ્યા મંદિર રાખવું છે, તો મિત્રો હું અહીંયા ક્લિક કરીશ જેથી કરીને જે સરસ્વતી વિદ્યા મંદિર છે તે આગળ વહી જશે, એટલે કે સૌથી પહેલાં વહી જશે। તમે અહીં જોઈ શકો છો સરસ્વતી વિદ્યા મંદિર છે તે સૌથી પહેલાં આવી ગયું છે, જ્યારે જ્ઞાનધામ વિદ્યાસંકુલ છે તે સેકન્ડ નંબરમાં આવી ગયું છે, અને શારદા વિદ્યા મંદિર છે તે 3rd નંબરમાં આવી ગયું છે। હજી હું એમ મારે ઈચ્છા છે કે જે આ શારદા મંદિર છે તેને મારે સેકન્ડ પ્રાયોરિટી આપી છે, તો હું ફરીથી અહીં ક્લિક કરીશ જેથી કરી શારદા વિદ્યા મંદિર છે તે સેકન્ડ પ્રાયોરિટીમાં વહી જશે। તો આ રીતે મિત્રો તમારે તમે જે શાળા સિલેક્ટ કરો છો તે મુજબ તમારે પસંદગીનો ક્રમ છે તે ગોઠવવાનો રહેશે। ત્યાર પછી મિત્રો આગળ તમારે નેક્સ્ટ સ્ટેપના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। જેવું મિત્રો તમે નેક્સ્ટ ના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો ફરીથી તમારી અરજી છે તે 4th સ્ટેપમાં આવી જશે। 4th સ્ટેપમાં અહીં તમારે તમામ ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના રહેશે। હવે આગળ ફોર્મ ભરતી વખતે તમે જે કેટેગરી સિલેક્ટ કરેલ હશે તે કેટેગરી અહીં તમને જોવા મળશે, અને તમારે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે તે ડોક્યુમેન્ટનું લિસ્ટ અહીં જોવા મળશે।
તે સિવાય ડોક્યુમેન્ટને લગત અહીં અમુક સૂચના છે તે લખેલ હશે જે તમારે વાંચી લેવાની રહેશે। જેમ કે તમે અહીં જે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તો તે ઝાખા ડોક્યુમેન્ટ ન હોવા જોઈએ, સ્પષ્ટપણે વાંચી શકાય તેવા ડોક્યુમેન્ટ હોવા જોઈએ। ડોક્યુમેન્ટની સાઇઝ છે તે 450 કેબીથી નાની હોવી જોઈએ। તે સિવાય જો તમે ભાડેથી રહ્યો છો અને ભાડા કરાર તમારે અપલોડ કરવાનો થતો હોય તો તેની પીડીએફ ફાઇલ છે તે બનાવવાની રહેશે। બધા જ પેજની પીડીએફ ફાઇલ બનાવી અને તે પીડીએફની ફાઇલની જે સાઇઝ છે તે 5 MB કરતાં નાની હોવી જોઈએ અને પીડીએફ ફાઇલ છે તે અપલોડ કરવાની રહેશે। તે સિવાય મિત્રો બાકીના જે ડોક્યુમેન્ટની જે ફાઇલનું ફોર્મેટ છે તે જેપીજી અથવા જેપીઈજી અથવા પીએનજી અથવા તો પીડીએફ ફાઇલમાં તમારે અપલોડ કરવાના રહેશે। ડોક્યુમેન્ટ કેવી રીતે અપલોડ કરવાના, તો કે અહીંથી સૌથી પહેલા લિસ્ટમાંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમે કયું ડોક્યુમેન્ટ અપલોડ કરો છો। માનો કે સૌથી પહેલા આપણે ફોટાને અપલોડ કરવો છે તો અહીં ફોટો સિલેક્ટ કરીશું, ત્યાર પછી ચોઇસ ફાઇલના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો ડિવાઇસ છે તે ઓપન થઈ જશે કે જ્યાં તમે સ્કેન કરેલો ફોટો હોય તે ફોટાને સિલેક્ટ કરશો। ત્યાર પછી અહીં જે અપલોડનું જે બટન જોવા મળે છે તે બટન ઉપર ક્લિક કરશો તો અહીં તમારો ફોટોગ્રાફ છે તે અપલોડ થઈ જશે। એવી રીતે મિત્રો તમામ ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના રહેશે। આ લિસ્ટમાં જેટલા ડોક્યુમેન્ટ જોવા મળે એટલે કે અહીં જે તમામ ડોક્યુમેન્ટનું લિસ્ટ છે તે તમામે તમામ ડોક્યુમેન્ટ મિત્રો અહીંથી તમારે અપલોડ કરવાના રહેશે। એક એક કરીને સિલેક્ટ કરી દેવાનું, એડ્રેસ પ્રૂફ છે, બર્થ સર્ટિફિકેટ છે, ઇન્કમ સર્ટિફિકેટ છે, વાલીની સિગ્નેચર છે, તો તે તમામ ડોક્યુમેન્ટ એક એક કરી અને અપલોડ છે તે કરી દેવાના રહેશે। જ્યારે તમે અપલોડ કરશો એટલે અહીં તમામ ડોક્યુમેન્ટનું લિસ્ટ છે તે તમને નીચે જોવા મળશે। તો આ રીતે મિત્રો તમે જોઈ શકશો કે તમે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી દેશો એટલે નીચે લિસ્ટ છે તે જોવા મળશે અને અહીંથી મિત્રો તમે વ્યૂ પણ કરી શકશો એટલે કે ડોક્યુમેન્ટને જોઈ શકશો। જો ડોક્યુમેન્ટ છે તે ખોટું અપલોડ થઈ ગયું છે તો તમે આ બટન ઉપર ક્લિક કરશો તો ડિલીટ પણ થઈ જશે। ત્યાર પછી ડોક્યુમેન્ટ અપલોડ કરી દીધા પછી તમારે નેક્સ્ટ સ્ટેપના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે। જેવું મિત્રો તમે નેક્સ્ટ સ્ટેપના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો અહીં તમારું ફોર્મ છે તે કમ્પ્લીટ ભરાઈ જશે અને કન્ફર્મ માટે તમારી પાસે રિવ્યૂ છે તે લેશે, એટલે કે તમારે એકવાર તમામ ડિટેલ છે તે ચેક કરી લેવાની રહેશે કે તમે જે ડિટેલ ફિલ કરી છે તે સાચી છે કે કેમ। ત્યાર પછી નીચે અહીં મિત્રો અમુક ડિક્લેરેશન છે તે જોવા મળશે, તે ડિક્લેરેશન તમારે એકવાર વાંચી લેવાનું રહેશે। ત્યાર પછી અહીં કન્ફર્મ એપ્લિકેશનના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। જેવું તમે કન્ફર્મ એપ્લિકેશનના ઓપ્શન ઉપર ક્લિક કરી દેશો એટલે તમારી અરજી છે તે કન્ફર્મ થઈ જશે। અરજીને મિત્રો કન્ફર્મ કરી દેશો એટલે તમે આગળ તે અરજીની પ્રિન્ટ છે તે કાઢી શકશો અને પ્રિન્ટ કાઢી અને મિત્રો તમારે ક્યાંય પણ પ્રિન્ટ અથવા તો ડોક્યુમેન્ટ છે તે જમા કરાવવાના નથી। દર વર્ષે એવું હોય છે મિત્રો કે જે સેન્ટર આપેલ હોય છે તે સેન્ટરે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવાનું હોય છે, પરંતુ લાસ્ટ 2 વર્ષથી COVID-19ના કારણે તે પ્રક્રિયા છે તે બંધ કરી દીધેલ છે। કોઈ પણ મેન્યુઅલી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવાનું નથી, તમારે તે પ્રિન્ટ કાઢી અને તમારી પાસે જ છે તે રાખવાની રહેશે। તો મિત્રો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે। વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઇક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો। તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ।